जय श्री स्वामीनारायण। मारा प्रिय विद्यार्थियों, चालो गौरांग सोनारा सर पासे संस्कृत सीखिए। आज नो 12th नो संस्कृत ना पद्य विभाग माथी प्रथम पद्य वेदामृतम नो आजे आपने अभ्यास करीशु। आ वेदामृतम पद्यमां खास करीने अलग अलग वैदिक साहित्यनी वात करवामां आवी छे। संस्कृत भाषामां वैदिक साहित्य ए प्राचीनतम साहित्य छे। तेना चार प्रकार पाडवामां आव्या छे। अहीं दर्शाव्या प्रमाणे वैदिक संहिता, ब्राह्मण ग्रंथ, आरण्यक अने उपनिषद छे। सौ प्रथम वैदिक संहितानी जो आपणे वात करिए मित्रों, तो तेमा चार ग्रंथोनो समावेश करवामां आवे छे। ऋग्वेद, यजुर्वेद, अथर्ववेद अने सामवेदनो अहींया प्रयोजन करवामां आवे छे। तेमा खास करीने ऋग्वेद ए प्राचीनतम ग्रंथ कहेवाय छे अने तेमा लगभग 10,552 मंत्रों आवेला छे। यजुर्वेद एनी बे संहिताओ छे, शुक्ल यजुर्वेद अने कृष्ण यजुर्वेद। तेमा कुल 40 अध्यायों अने 1975 मंत्रों आवेला छे। अथर्ववेद, जे अथर्ववेद पहला बाकीना त्रण वेदों थी भिन्न पड़े छे। अहीं ऋषि ना मंत्रोनू दर्शन थवाने लीधे अथर्वांगी रस वेद पण तेने कहेवामां आवे छे। खास करीने मनुष्यनी सुख शांति, निरोगीता, शत्रुओनू प्रत्ये रक्षण तेनी वात आ ग्रंथमां करवामां आवेली छे। अने छेल्ले जो सामवेदनी वात करीए तो तेमां पण मनुष्यना उद्धार माटेनी वातो करेल छे। ब्राह्मण ग्रंथ, जे श्लोकोनो विनियोग दर्शावे छे। दैनिक जीवनमां केवी रीते जीवो, कर्मकांडमां कया तबक्के कया श्लोकनो उपयोग करवो तेनी चर्चा करवामां आवे छे। ત્રીજા નંબરે જો આપણે જોઈએ તો તે છે આરણ્યક। અરણ્યમાં રહીને જે ઉપદેશ મેળવવાના મંત્રો આવે છે તેને આરણ્યક કહે છે। અને છેલ્લે ઉપનિષદ, ઉપહ નિહ સદ જો સંધિ છૂટી પાડીએ તો આ રીતે થાય અને તેનો અર્થ થાય ગુરુની પાસે બેસીને મેળવેલું જ્ઞાન। ઉપનિષદને બીજા અર્થમાં જ કહીએ તો વેદાંત તરીકે પણ ઓળખવામાં આવે છે। વેદોનો અંત એટલે જ ઉપનિષદ। આ વેદામૃતમ નામના પદ્યમાં આપણે ચાર ભાગ પાડવામાં આવે છે। તેમાં સૌ પ્રથમ બ્રહ્માંજલિ, પ્રાર્થના, સંકલ્પ અને વેદોપદેશ એવી રીતે ચાર રીતે અહીંયા શીર્ષક આપેલ છે। તેમાં સૌ પ્રથમ પ્રણામાંજલિમાં બે મંત્રો આપેલા છે, જે જ્યેષ્ઠ બ્રહ્મને પ્રણામ કરે છે। બીજા નંબરે પ્રાર્થના શીર્ષક હેઠળ 6 બાબતોની અને મેઘાની પ્રાપ્તિની પ્રાર્થના કરવામાં આવેલી છે। ત્રીજા નંબરે સંકલ્પ, જે કલ્યાણ કરવાનો સંકલ્પ દર્શાવે છે। અને છેલ્લે વેદોપદેશ, કે ઉપદેશાત્મક મંત્ર અહીંયા કેવી રીતે પ્રયોજાય છે તેની ચર્ચા કરવામાં આવી છે। આ વેદામૃતમ નામના પદ્ય પાઠમાં ઋગ્વેદમાંથી 2, યજુર્વેદમાંથી 2 અને અથર્વવેદમાંથી 2 એમ કુલ 6 મંત્રો સામેલ કરવામાં આવ્યા છે। ચાલો મિત્ર, પ્રથમ શ્લોકથી શરૂઆત કરીએ, જેનું શીર્ષક છે પ્રણમાંજલિ। જે શ્લોક આ પ્રમાણે છે: યસ્ય ભૂમિ પ્રમાંતર અંતરિક્ષમ ઉદરમ દિવ યશ્ચક્રે મૂર્ધાનમ તસ્મય જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ। અહીં આ શ્લોકમાં ખાસ કરીને જે નીચે આપેલા શબ્દો છે એની તરફ નજર દોડાવો: પ્રમા યથાર્થ જ્ઞાનનું સાધન, દિવમ ધુલોક, ચક્રે ધારણ કરે છે।
यस्य भूमि प्रमांतर अंतरिक्षम उदरम भूमि जेना यथार्थ ज्ञाननु साधन छे अने अंतरिक्ष जेनु उदर छे। अहीं श्रेष्ठ परम तत्व ने नमस्कार करता ऋषिए धूलोक ने ज्येष्ठ ब्रह्मनु माथू अने अंतरिक्ष ने तेमनु उदर अहिया कहेलू छे। आगळ वधे दिवं यश्चक्रे मूर्धानं तस्मै ज्येष्ठाय ब्रह्मणे नमः। जेणे पोताना मस्तक पर धारण कर्यो छे ते ज्येष्ठ ब्रह्मने अमारा नमन थाव। भूमि जेना यथार्थ ज्ञाननु साधन छे अने अंतरिक्ष जेनु उदर छे तथा धूलोकने जेणे पोताना मस्तक पर धारण कर्यो छे ते ज्येष्ठ ब्रह्मने अमारा नमन थाव। प्रस्तुत श्लोक में अहीं भगवान ने विराट प्रतिमानु दर्शन थाय छे। अहीं कहेवामां आवे छे आ भूमि में आपणे यथार्थ ज्ञान प्राप्त करी शकीए छे। अंतरिक्ष जेनो उदर छे अने धूलोक आ पृथ्वीलोक जेणे मस्तकने धारण कर्यो छे तमे विचार करी शको एवा ज्येष्ठ ब्रह्मने सौथी महान सौथी मोटा एवा परम पूज्य ब्रह्मने भगवानने अमारा नमन थाव एम करीने आपणे तेमने प्रणाम अंजलि आपी रह्या छीए। अहीं बीजा श्लोक स्वरूपे यस्य सूर्यश्चक्षुश्चंद्रमाश्च पुनर्णव अग्निम यश्चक्र आश्यम तस्मै ज्येष्ठाय ब्रह्मणे नमः जे अथर्वेदमांथी लेवामां आव्यो छे। अहीं आपणने जणાવવામાં આવે છે કે સૂર્ય તથા વારંવાર નવીન થનાર ચંદ્રમા જેના નેત્રો છે સૂર્યશ્ચ ચક્ષુ ચંદ્રમા સૂર્ય તથા વારંવાર નવીન થનારો પુનર્ણવ એટલે વારંવાર નવીન થનારો ચંદ્રમા જેના નેત્રો બન્યા છે અગ્નિયશ્ચક્ર આશ્યમ આશ્યમ એટલે મુખ જેણે અગ્નિને પોતાનું મુખ બનાવ્યું છે તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ તેવા જ્યેષ્ઠ બ્રહ્મને તેવા શ્રેષ્ઠ પરમ તત્વને અમારા નમન થાવ। મિત્રો અહીં બંને પરમાંજલિના બંને જે મંત્રો છે તેમાં ખરેખર પરમ તત્વને માનવીય શરીરનું રૂપક આપવામાં આવ્યું છે। જે દેહમાં મસ્તક આંખ મુખ ઉદર છે એ સંસાર રૂપી શરીરમાં અંતરિક્ષ જેનું ઉદર ધૂલોક જેનું મસ્તક સૂર્ય અને ચંદ્ર જેની આંખો છે તથા અગ્નિ જેને પોતાનું મુખ બનાવ્યું છે એવા પરમ બ્રહ્મના તત્વને આપણે નમસ્કાર કરીએ છીએ નમન કરીએ છીએ। અહીં આપણા સર્જનહાર પાલન કરતા આધારરૂપ એવા પરમ શ્રેષ્ઠ ભગવાનને આપણે મનુષ્યનું શરીર આ બ્રહ્માંડમાંથી આપ્યું છે તેવી કલ્પના આપણે અહીં કરી રહ્યા છીએ। મિત્રો આ સુંદર મજાના એવા શ્લોકમાં આપણે પ્રભુના દર્શન કરી રહ્યા છીએ અને તેમને પ્રણામ અંજલિ આપી રહ્યા છીએ। અહીં પ્રસ્તુત બે મંત્રોમાં પ્રાર્થના કરવામાં આવી છે જે પ્રાર્થના શીર્ષક હેઠળ આપણે બંને શ્લોકને મંત્રોને જોઈએ છીએ। અહીં બંને મંત્રોમાં ખાસ કરીને કર્મની નિપુણતા ઐશ્વર્યની વૃદ્ધિ અને મેઘાની ઉપાસના કરતી પ્રાર્થના રજૂ કરવામાં આવી છે। તેમાંનો સૌ પ્રથમ શ્લોક ઇન્દ્ર શ્રેષ્ઠાને દ્રવિણાની દેહી ચિતિમ દક્ષસ્ય સુભગત્વમસ્ય પૌષમ રૈણામમ અરિષ્ટિમ તનુનામ સ્વાધ્યાનમ વાચઃ સુદીનત્વમહામ। અહીં આપણે સૌ પ્રથમ ઇન્દ્રદેવનું આહ્વાન કરીએ છીએ તેમની પ્રાર્થના કરીએ છીએ ભગવાનને આપણે બોલાવીએ છીએ। હે ઇન્દ્રદેવ દ્રવિણાની દેહી શ્રેષ્ઠાની અમને અતિશય ઉત્તમ પ્રકારના દ્રવિણાની એટલે ધન આપો અમને ઉત્તમ પ્રકારની સારામાં સારી એવી ધન સંપત્તિ આપો। ચિતિમ દક્ષસ્ય સુભગત્વમસ્ય અહીં આપણે ફરી પાછું ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હે ઇન્દ્રદેવ અમારામાં કર્મણી નિપુણતાની પ્રસિદ્ધિ
આપો અને સૌભાગ્યને ધારણ કરાવો। જિતિમ દક્ષસ્ય એટલે કર્મની નિપુણતાની પ્રસિદ્ધિ અને સુભગત્વમસ્મે એનો અર્થ થાય છે સૌભાગ્યને ધારણ કરાવો। હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો, અમારામાં કર્મની નિપુણતાની પ્રસિદ્ધિ તથા સૌભાગ્યને ધારણ કરાવો। પોષમ રણીનામ અરિષ્ટિમ, રણીનામ અરિષ્ટિમ ઐશ્વર્યની વૃદ્ધિ। હે ઇન્દ્રદેવ, તમે આપેલા ઐશ્વર્યની વૃદ્ધિ તથા તનુનામ સ્વાધ્યાનમ શરીરની નિરોગીતા આપો। હે ઇન્દ્રદેવ, તમે આપેલા ઐશ્વર્યની વૃદ્ધિ તથા શરીરની નિરોગીતા આપો। વાચમ સુદિનત્વમ મહામ, વાણીની મધુરતા આપો અને સાથ સાથે અમને સુંદર દિવસો પ્રદાન કરો। અમારા માટે સારા, સુખી અને સમૃદ્ધ દિવસોને પ્રદાન કરો। ફરીથી, હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો, અમારામાં કર્મની નિપુણતાની પ્રસિદ્ધિ તથા સૌભાગ્યને ધારણ કરાવો, તમે આપેલા ઐશ્વર્યની વૃદ્ધિ કરાવો તથા શરીરની નિરોગીતા આપો। અમને વાણીની મધુરતા તથા સારા દિવસો પ્રદાન કરો। આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ઇન્દ્રદેવ સમક્ષ પ્રાર્થના કરી રહ્યા છીએ કે અમને ઐશ્વર્ય પ્રાપ્ત કરાવો, અમને શરીરથી નિરોગી રાખો, અમને કર્મનિષ્ઠ બનાવો, અમને સારી વાણી પ્રદાન કરો અને આપણી સુખ અને સમૃદ્ધિમાં આપણે વધારો કરી શકીએ। બીજો શ્લોક, મેઘામ મે વરુણો દદાતુ મેઘામ અગ્નિ પ્રજાપતિ, મેઘામ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ મેઘામ ધાતા દદાતુ મે સ્વાહા। અહીં આપણે વરુણદેવને આવાહન કરીએ છીએ, હે વરુણદેવ, હે પ્રજાપાલક પ્રજાપતિ એટલે હે પ્રજાપાલક અગ્નિદેવ, દદાતુ મેઘામ અગ્નિ, અમને ઉત્તમ બુદ્ધિ આપો। હે વરુણદેવ, હે પ્રજાપાલક અગ્નિદેવ, અમને ઉત્તમ બુદ્ધિ આપો। મેઘામ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ મેઘા ધાતા દદાતુ મે સ્વાહા। હે ઇન્દ્રદેવ અને હે વાયુદેવ, ધાતા એટલે હે ધારણ કરતા, હે પરમ આત્મનદેવ, અમને શ્રેષ્ઠ પ્રકારની બુદ્ધિ પ્રદાન કરો અને એના માટે અમે આ આહુતિઓ સમર્પિત કરીએ છીએ। સ્વાહા, અમે આ આહુતિઓ સમર્પિત કરીએ છીએ સ્વાહા। ફરીથી, હે વરુણદેવ, હે પ્રજાપાલક અગ્નિદેવ, અમને ઉત્તમ બુદ્ધિ આપો। હે ઇન્દ્રદેવ, હે વાયુદેવ, હે ધારણ કરતા દેવ, અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો, એને માટે આ આહુતિઓ સમર્પિત કરી છે। આમ આ શ્લોકમાં વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાર્થનામાં ઇન્દ્રદેવ, વરુણદેવ, પ્રજાપતિ ભગવાન, ધારણ કરતા દેવ પરમાત્મા, એમને આપણે એમની સમક્ષ પ્રાર્થના કરીએ છીએ, એમને વિનંતી કરીએ છીએ, અમને શ્રેષ્ઠ અને ઉત્તમ પ્રકારની બુદ્ધિ પ્રદાન કરે અને એમને આ બધી જ આહુતિઓ સમર્પિત કરીએ છીએ। ઓમ સ્વાહા। ત્રીજો મંત્ર, સંકલ્પ શીર્ષક હેઠળ, સુસાથિર સ્વાનિવ યન મનુષ્યાને નિયતે અભિશુભિર્વાજિનમ ઇવ હત્પ્રતિષ્ઠમ યદ જીરમ જવિષ્ઠમ તન્મે મન શિવ સંકલ્પમસ્તુ, જે યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે। અહીં ખાસ કરીને કહેવામાં આવે છે, અભિશુભિર્વાજિન લગામોથી ઘોડાને, જે અર્થને આપણે અહીંયા ઉપયોગમાં લઈશું। સુસારથિર સ્વાનિવ, અહીં જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે છે, અહીં જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે છે તેમ મનુષ્ય પોતાના મનને દોરે છે। જેમ એક સારો સારથી ઘોડાને દોરતો હોય છે
અનુસરવા દેતો હોય છે, તેવી જ રીતે મનુષ્ય પણ મનને સારી જગ્યાએ અનુસરવા દે તો તે યોગ્ય માર્ગે જાય છે। સારો સારથી જેમ લગામોથી ઘોડાને કાબૂમાં રાખે છે તેમ મનુષ્યોને પ્રાણીઓને અંકુશમાં રાખે છે। હૃદયમાં રહેલું જે સર્વદા યુવાન અતિશય વેગવાન છે તે મારું મન શુભ સંકલ્પવાળું થાવ। અહીં વિદ્યાર્થી મિત્રો તમે સમજી શકો છો કે જે આ શ્લોકમાં અહીં રજૂ કરવામાં આવ્યું છે ને નિયતે, જેનો અહીં અર્થ થાય છે કે નિયંત્રણમાં રાખીને પોતાના મનુષ્યોને અનેક શુભ કાર્યોમાં પ્રયોજીને, હત પ્રતિષ્ઠમ, હૃદયમાં પ્રતિષ્ઠિત થયેલું અથવા હૃદયમાં રહેલું, અજીરમ, કદાપી જીર્ણ ન થનારું, હંમેશા યુવાન રહેનારું, જવિષ્ઠમ, અતિશય વેગવાન। અહીંયા કહેવામાં આવે છે હત પ્રતિષ્ઠમ યદ જીરમ જવિષ્ઠમ, સારો સારથી જેમ લગામોથી ઘોડાને કાબૂમાં રાખે છે તેમ મનુષ્યોએ પણ પોતાના મનને અંકુશમાં રાખવું જોઈએ। જે હૃદયમાં રહેલું જે સર્વદા યુવાન છે, જે કદાપી જીર્ણ થનારું નથી, જે અતિશય વેગવાન છે, તે મારું મન શુભ સંકલ્પવાળું થાય। ચાલો મિત્રો ફરીથી એકવાર જોઈએ। જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે છે તેમ મનુષ્ય મનને દોરે છે। સારો સારથી જેમ લગામોથી ઘોડાને કાબૂમાં રાખે છે તેમ મનુષ્યોને પ્રાણીઓને પોતાના મનને અંકુશમાં રાખે છે। તે હૃદયમાં રહેલું જે સર્વદા યુવાન અને અતિશય વેગવાન, તે મારું મન શુભ સંકલ્પવાળું થાવ। અહીં મંત્રમાં જે રજૂ કરવામાં આવ્યું છે તે પ્રમાણે મનુષ્યોએ હંમેશા પોતાના મન પર કાબુ મેળવવો જોઈએ। જે હૃદયમાં રહેલું જે મન હંમેશા યુવાન છે, જે હંમેશા અતિશય વેગવાન છે, એ મન શુભ સંકલ્પવાળું થાવ, શુભ આશીષવાળું થાવ, શુભ કલ્યાણકારક થાવ, તેવું અહીં મંત્રમાં દર્શાવવામાં આવ્યું છે। ચોથો મંત્ર જે વેદોપદેશ શીર્ષક હેઠળ આપેલ છે, મોઘમન્નમ વિંદંતે અપ્રચેતા સત્યમ રવિમિ વદ ઇત સતસ્ય નાર્યમણમ પુષ્યતિ નો સખાયમ કેવલાદો ભવતિ કેવલાદી। મિત્રો આ ઋગ્વેદમાંથી સરસ મજાનો મંત્ર લેવામાં આવ્યો છે, જેમાં અહીંયા અપ્રચેતાનો અર્થ સમજવા જેવો છે। અપ્રચેતા પ્રકૃષ્ટ જ્ઞાન વગરનું, જેના મનમાં કદાપી દાન કરવાનો વિચાર આવતો નથી તેવો વ્યક્તિ। મોઘમન્નમ વિંદતે અપ્રચેતા, પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો, દાન કરવાનો જેના મનમાં કદાપી વિચાર આવતો નથી। મોઘમન્નમ વિંદતે, અન્નને જે નિરર્થક પ્રાપ્ત કરે છે, જે પોતાના જીવનમાં કદાપી દાન કરતો નથી અને અન્નને નિરર્થક પ્રાપ્ત કરે છે। સત્યમ રવિમી, સાચું કહું છું, વધમિત સતસ્ય, તે પોતાનો જ વધ કરે છે, પોતાની જ હત્યા કરે છે। મિત્રો એ પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો, દાન કરવાનો જેના મનમાં જરા પણ વિચાર આવતો નથી, જે અન્નને નિરર્થક રીતે પ્રાપ્ત કરે છે, સાચું કહું છું, તે પોતાનો જ વધ કરે છે। નાર્યમણમ પુષ્યતિ નો સખાય, જે અર્યમાં દેવતાને મિત્રને પોષતો નથી, જે મનુષ્ય ખરેખર પોતાના દેવતાની પૂજા અર્ચના કરતો નથી અથવા મિત્રને પોષતો નથી, મિત્ર બનાવતો નથી, વ્યવહાર સારો કરતો નથી, કેવલ આદો ભવતી કેવલ આદિ, તે એકલો ખાનારો માત્ર પાપ જ ને જ આચરે છે। મિત્રો તે હંમેશા પાપી જ બને છે। એટલે હંમેશા યાદ રાખજો, ભગવાનની પૂજા અર્ચના કરવી, મિત્રો બનાવવા,
એવા લોકો હંમેશા સમૂહમાં રહે છે, એકબીજાને સ્પર્શે છે, એકબીજાનું કલ્યાણ કરે છે. જ્યારે એકલો રહેનારો, એકલો ખાનારો માત્ર ને માત્ર પાપને જ આચરે છે. ફરીથી જોઈએ, પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો દાન કરવાનો જેના મનમાં જરા પણ વિચાર આવતો નથી, તેઓ જે અન્નને નિરર્થક રીતે પ્રાપ્ત કરે છે, સાચું કહું છું, તે પોતાની જ હત્યા કરે છે. જે અરેમાં દેવતાને, ઉદારને કે સજ્જનને જે પૂજા અર્ચના કરતો નથી, મિત્રને પોષતો નથી, તે એકલો ખાનારો માત્ર પાપને આચરે છે. જેથી કરીને અહીંયા આપણે સમજી શકીએ કે મનુષ્ય હંમેશા અન્ન અને ધનને વહેંચીને જ ખાવું જોઈએ. એકબીજાનું કલ્યાણ કરવું ખૂબ જ આવશ્યક છે તેવો આ વેદોપદેશમાંથી, મંત્રમાંથી આપણને જાણવા મળે છે. થેન્ક યુ. જય શ્રી સ્વામિનારાયણ. સી યુ સૂન. ગુડ ડે.